હેલો વિદ્યાર્થી મિત્રો, તો આજે આપણે ધોરણ 12 રસાયણ વિજ્ઞાનનું ચોથું ચેપ્ટર સ્ટાર્ટ કરીશું, જેનું નામ છે રાસાયણિક ગતિકી એટલે કે કેમિકલ કાઇનેટિક્સ. કેમિકલ એટલે શું? તો આપણે જે રાસાયણિક પ્રક્રિયાઓ જોઈએ છે એ, અને ગતિકી કાઇનેટિક્સ. કાઇનેટિક્સ એટલે વિદ્યાર્થી મિત્રો, એમાં જે મૂવમેન્ટ થાય છે, રાસાયણિક પ્રક્રિયાઓમાં જે હલનચલન થાય છે એને આપણે કહીશું કાઇનેટિક્સ. તો આજે આપણે શું જોઈશું? કેમિકલ કાઇનેટિક્સ એટલે જે રાસાયણિક પ્રક્રિયાઓમાં જે હલનચલન થાય છે એના વિશે જ્યારે આપણે વાત કરીશું તો એને આપણે શું કહીશું? રાસાયણિક ગતિકી કેમિકલ કાઇનેટિક્સ. તો વિદ્યાર્થી મિત્રો, આ કેમ જરૂરી છે? આ ચેપ્ટર આપણે કેમ ભણીએ છીએ? હવે જો આ ચેપ્ટરના પોઈન્ટ્સની વાત કરું તો આપણે એમાં પ્રક્રિયા વેગ જોઈશું, પ્રક્રિયાને અસર કરતા પરિબળો, પ્રક્રિયા ક્રમ, આંદ્યતા, આહેરનિયસ નિયમ, આ દરેક વસ્તુ આપણે ડિટેલમાં ભણવાના છે. અને આ કેમ ભણવાના છે? રાસાયણિક ગતિકી જે છે એ ચેપ્ટરમાં આપણે કેમ ભણીએ છીએ, આનો જે યુઝ ક્યાં છે? તો વિદ્યાર્થી મિત્રો, જો કોઈ પણ રાસાયણિક પ્રક્રિયા લઈ લો તો શું થાય છે? પ્રક્રિયક લઈએ છે, પ્રક્રિયકમાંથી પ્રક્રિયા થશે અને આપણને છેલ્લે શું મળશે? નિપજ. આ બધાને જ ખબર છે રિએક્ટન્ટમાંથી શું બને છે? પ્રોડક્ટ બને છે. તો વિદ્યાર્થી મિત્રો, જે પણ રાસાયણિક પ્રક્રિયાઓ થાય છે, હવે રાસાયણિક પ્રક્રિયાઓ ક્યાં થાય છે? તો જો મોટી મોટી ઇન્ડસ્ટ્રી લઈ લો, રાસાયણિક ફેક્ટરી લઈ લો, કેમિકલ્સની જે ઇન્ડસ્ટ્રી છે, ઉદ્યોગો છે, તો એમાં આ બધી રાસાયણિક પ્રક્રિયાઓ થતી હોય છે. તો એમાંથી જે નિપજ મળે છે, જે પણ પ્રોડક્ટ મળે, જે પણ કેમિકલ્સ મળે, જે પણ ફર્ટિલાઇઝર મળે છે, જે પણ ડ્રગ્સ, જે પણ દવા ગોળી, જે પણ આપણને મળે છે, તો વિદ્યાર્થી મિત્રો એ કેટલા ટાઈમે મળે છે, એની શું સાંદ્રતા હોય છે, આ બધું માહિતી જરૂરી છે. આપણે એમને એમ તો પ્રક્રિયાઓ કરતા નથી. ફોર એક્ઝામ્પલ નું એક્ઝામ્પલ લઈ લો, એમોનિયા બનાવીએ છે. હવે એમોનિયાનું ઉત્પાદન આપણા ભારત દેશમાં થાય છે અને આ એક સારી વસ્તુ છે. જો એમોનિયાનું ઉત્પાદન કરતા જે દેશો છે એ વિકાસશીલ દેશો કહેવાય છે, કારણ કે એમોનિયાની બહુ માંગ હોય છે. કોઈ પણ પ્રક્રિયાઓમાં પણ એમોનિયા યુઝ થતું હોય છે, તો એમોનિયાની ખૂબ જ કિંમત હોય છે. તો આપણો દેશ પણ એમોનિયાનું ઉત્પાદન કરે છે, તો આ એક શું કહેવાય? વિકાસશીલ દેશ ગણાય છે. હવે જો એમોનિયા બને છે તો એ કેટલા સમય માટે બનશે, અથવા શરૂઆતમાં કેટલા સ્પીડમાં પ્રક્રિયા થાય છે, પ્રક્રિયાનો વેગ શું છે, એટલે કે કેટલા સમયમાં આપણને એમોનિયા મળે છે, પ્રક્રિયકમાંથી આપણને નિપજ મળે છે, તો એ કેટલા સમય માટે મળે છે, એ જરૂરી છે? કાં તો પછી આખું વર્ષ લાગે એમોનિયા બનાવતા તો એ કામની વસ્તુ કહેવાય? ના, આપણને ખબર હોય જો કે આ આટલા જ ટાઈમમાં બને છે. અથવા જો આપણે પ્રક્રિયાની સ્પીડ વધારવી હોય તો શું કરી શકીએ? અથવા કોઈ પણ રાસાયણિક પ્રક્રિયા છે તો મને કેટલા સમયમાં પ્રોડક્ટ મળશે, આ દરેક બધી જે માહિતી મળે છે એ આપણને આ રાસાયણિક ગતિકી મળે છે. અને એટલા માટે આ ખૂબ જ અગત્યનું છે, કારણ કે આપણે પ્રોડક્ટમાં કેવી રીતના વધારો કરી શકીએ, કેટલા સમયમાં વધારે સમયમાં મેળવી શકીએ, આ દરેક વસ્તુઓ વિદ્યાર્થી મિત્રો સેમ આવે છે રાસાયણિક ગતિકીમાં. અને આના આધારે જે રાસાયણિક પ્રક્રિયાઓ છે એ બધી થતી હોય છે. તો હવે આ રાસાયણિક ગતિકી ચેપ્ટરમાં આપણે મુખ્યત્વે શું ભણવાના છે? તો જો અહીંયા આજે જે હું તમને મુખ્યત્વે વાત કરી દઉં કે રાસાયણિક ગતિકીમાંથી આપણને શું માહિતી મળે છે, એક તો પ્રક્રિયાનો વેગ, શું માહિતી મળે છે? પ્રક્રિયા વેગ. પ્રક્રિયા વેગ એટલે પ્રક્રિયા કેટલા સમયમાં પૂર્ણ થશે એ વસ્તુ, સ્થિર પ્રક્રિયા. અને બીજી વસ્તુ આવે છે પ્રક્રિયા પર અસર કરતા પરિબળો, એટલે કે પ્રક્રિયા જ્યારે થાય છે તો એના પર કયા કયા ફેક્ટર અફેક્ટ કરે છે. જેમ કે આપણે જો તાપમાન લઈ લો, સાંદ્રતા લઈ લો, આ દરેક વસ્તુ ઇફેક્ટ કરતી હોય છે પ્રક્રિયા પર, એ બધા પરિબળો વિશે પણ આપણે વાત કરવાની છે. અને બીજું આપણને હવે ત્રીજો પોઈન્ટ શું ખબર પડશે કે પ્રક્રિયા આપણને કેટલા સમયમાં પૂર્ણ થશે એ પણ આપણને ખબર પડી જશે. તો પ્રક્રિયા પૂર્ણ થવાનો સમય આપણે આપણે નિર્ધારિત કરી શકીશું. તો આ જે બધી વસ્તુઓ છે વિદ્યાર્થી મિત્રો, આપણે આ ચેપ્ટરમાં ભણવાના છે. હજી ઘણા બધા પોઈન્ટ છે, પ્રક્રિયા ક્રમ છે, આંદ્યતા, આહેરનિયસ નિયમ, આ દરેક પોઈન્ટ આપણે ચાલુ કરીશું. અને એમાં સૌથી પહેલા આવે છે આપણો પ્રક્રિયા વેગ. આ એક ખૂબ જ મહત્વનો ટોપિક છે પ્રક્રિયા વેગ, અને એકદમ ઇઝી વસ્તુ છે. તો ચાલુ કરીએ પ્રક્રિયા વેગ. હું દિલીપ બારિયા, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. સૌથી ઇમ્પોર્ટન્ટ ટોપિક પ્રક્રિયા વેગ અને
પ્રક્રિયા વેગ સિદ્ધતા પહેલા તમારે એક વસ્તુ શીખવાની છે કે પ્રક્રિયા વેગના આધારે પ્રક્રિયાઓના કેટલા પ્રકાર પડે છે તો એ ત્રણ પ્રકાર વિશે સૌથી પહેલા આપણે જોઈ લઈએ હું આ વસ્તુ પૂછી નાખું છું જો આ જે પ્રક્રિયા વેગ છે પ્રક્રિયા વેગના આધારે આપણે પ્રક્રિયા વેગના આધારે પ્રક્રિયાના પ્રકાર વિશે વાત કરીશું અને પ્રક્રિયાના કેટલા પ્રકાર છે ત્રણ પ્રકાર છે એકદમ ઈઝી છે એક જ વાર સાંભળશો એટલે યાદ રહી જશે ગેરંટી આપું છું તો આમાં વિદ્યાર્થી મિત્રો પ્રક્રિયા વેગના આધારે પ્રક્રિયાઓના ત્રણ પ્રકાર પડે છે પ્રક્રિયા વેગ હું ડિટેલમાં સમજાવું છું ચિંતા ના કરશો જો પ્રક્રિયા વેગના આધારે પ્રક્રિયાઓના ત્રણ પ્રકાર પડે છે પહેલી છે ધીમી પ્રક્રિયા ધીમી પ્રક્રિયા કહો તો ખૂબ જ ધીમી પ્રક્રિયા કહેશો તો પણ ચાલશે અહીંયા હું લખાઈ દઉં છું ખૂબ ધીમી પ્રક્રિયા પછી એક બીજી આવે છે ખૂબ ઝડપી પ્રક્રિયા અને એક આવે છે મધ્યમ પ્રક્રિયા એટલે કે મધ્યમ દર થતી પ્રક્રિયા જેને મોડરેટ પ્રક્રિયા પણ કહી શકાય તો હવે જો ખૂબ જ ધીમી પ્રક્રિયા આપણે રાસાયણિક પ્રક્રિયાની વાત કરવાની છે તો ખૂબ જ ધીમી પ્રક્રિયા શું હોઈ શકે તો તમે જો તમે ચલો કોઈ ગિફ્ટ લાવ્યા છો પેન લાવ્યા હવે પેનનું જે ઢાંકણ હોય છે હું મોગી પેનની વાત કરું છું જે 100-200 રૂપિયાની પેન આવે છે તો એનું ઢાંકણ સ્ટીલનું હોય છે તો એ સ્ટીલનું ઢાંકણ હવે ચલો તમે પેન લાવીને ઘરમાં મૂકી દીધું કોઈને ગિફ્ટ આપવાની છે હવે ગિફ્ટ આપવાની છે તો પેન લાવીને મૂકી છે પરંતુ તમે આપવાનું રહી ગયું કોઈ કારણોસર જેમ કે કોરોના વાયરસ આવી ગયો લોકડાઉન થઈ ગયો પેન આપવાની રહી ગઈ તો શું થઈ ગયું પેન આપણા ઘરમાં પડી રહેશે હવે પડ્યા પડ્યા શું થશે એક મહિનો થયો બે મહિના થયા ત્રણ મહિના થયા ધીમે ધીમે તમે જોશો તો એ પેનનું જે સ્ટીલનું ઢાંકણ હશે એના પર ધીમે ધીમે તમને કાટ લાગતો જોવા મળશે એટલે કે એના પર ઓક્સાઇડ બનતો જોવા મળશે એનું જે સ્ટીલનું ઢાંકણ છે થોડું થોડું આપણને ઝાંખું પડતું જોવા મળશે અથવા બીજી કોઈ એક્ઝામ્પલ લઈ લઈએ આપણે કોઈ લોખંડની વસ્તુ છે આપણા ઘરમાં ઘણા ટાઈમથી ખૂણામાં પડી છે કોઈ એને પૂછતું નથી કોઈ એને અડકતું નથી કશું જ નહીં કરતું બિચારું એટલું ખૂણામાં પડ્યું છે તો એ લોખંડને શું થશે ધીમે ધીમે કાટ લાગવાની શરૂઆત થઈ જશે પરંતુ એક દિવસમાં કાટ લાગી જાય આજે લાઈને હું લોખંડ મૂક્યું એક જ દિવસમાં કાટ લાગે ના ધીમે ધીમે લાગશે મહિનો લાગશે બે મહિના ત્રણ મહિના છ મહિના વર્ષ પણ નીકળી જાય પછી એને કાટ લાગવાની શરૂઆત થશે ટૂંકમાં આ જે બધી પ્રક્રિયાઓ છે ખૂબ જ ધીમી થાય છે એવું નહીં કે એક જ દિવસમાં પ્રક્રિયા થઈ જાય તો આપણે હવે જો એ પ્રક્રિયાનો પ્રક્રિયા વેગ જાણવો હોય એટલે કે કેટલી સ્પીડમાં પ્રક્રિયા થઈ છે તો આપણને ત્યાં સ્પીડમાં તો વર્ષો લાગી જાય અથવા ઘણા બધા મહિનાઓ નીકળી જાય તો આપણે એવી પ્રક્રિયાનો અભ્યાસ કરવાના નથી ખ્યાલ છે તો આ ખૂબ જ જે ધીમી પ્રક્રિયાઓ છે એને આપણે ધીમી જ રહેવા દેવાની છે એને આપણે આ ચેપ્ટરમાં એનો સ્ટડી કરવાની નથી તો આપણે આ ધીમી પ્રક્રિયાનું ઉદાહરણ તમને યાદ રહી જશે તો આ ધીમી પ્રક્રિયાનું ઉદાહરણ યાદ રાખજો શું છે લોખંડ પર શું લાગે છે કાટ લાગે એ પ્રક્રિયા બીજી વાત કરું ખૂબ જ ઝડપી પ્રક્રિયાઓ હવે ખૂબ જ ઝડપી પ્રક્રિયાઓ કઈ છે તમે જુઓ આપણે જે પાછલા બે ચેપ્ટર જોયા એમાં આયોનિક પ્રક્રિયાઓ આવે છે અમુક જે આયનો વાળી પ્રક્રિયાઓ છે જેમ કે હું વાત કરું અહીંયા આપણી પાસે NaCl અને AgNO3 છે હવે જુઓ આ આયોનિક સંયોજનો છે Na Na+ માં છૂટો પડશે Cl- છૂટો પડશે અહીંયા Ag+3 અને NO3- માં છૂટું પડે છે તો આવા આયનો જે આયનિક સંયોજનો છે એના દ્વારા શું થાય છે આયનિક પ્રક્રિયા થાય છે એટલે કે આ પ્રક્રિયાઓ શું આયનો ફટાફટ છૂટા પડી જશે જેવી પ્રક્રિયા કરીશ આયનો છૂટા પડી જશે આપણે જેમ કે હું મીઠાની વાત કરું NaCl જેવું પાણીમાં નાખશું Na+ Cl- છૂટા પડી જશે 100% એનું વિયોજન થઈ જશે 100 Na+ છૂટા પડી જશે 100 Cl- છૂટા પડી જશે મતલબ શું થાય આયનો 100% છૂટા પડી જશે તો એવી જે પ્રક્રિયાઓ છે આયનીય પ્રક્રિયાઓ એને આપણે ખૂબ જ ઝડપી પ્રક્રિયા કહેવાય એક જ સેકન્ડમાં અડધી સેકન્ડમાં આ પ્રક્રિયાઓ થઈ જશે આપણે એને શું કહેવાય માઇક્રો સેકન્ડમાં પણ થઈ જાય એવી આ પ્રક્રિયાઓ છે તો આ NaCl અને AgNO3 વિશેનો પ્રક્રિયા કરાવીશ તો રિપ્લેસમેન્ટ રિએક્શન થઈ જશે આ NO3 સાથે આવી જશે અને AgCl સાથે આવી જશે તો અહીંયા પ્રોડક્ટ શું મળશે આપણને
HCl plus Na NO3 અને આ ખૂબ જ ઝડપી પ્રક્રિયા હોય એટલે માઇક્રોસેકન્ડમાં પ્રક્રિયા થઈ જશે તો આપણે આવી જ્યારે કોઈ ઝડપી પ્રક્રિયા થતી હોય તો એનો પણ આપણે પ્રક્રિયા વેગ કાઢી શકતા નથી ખૂબ જ ધીમી પ્રક્રિયામાં પણ પ્રક્રિયા વેગ આપણે કાઢી શકતા નથી અને ખૂબ જ ઝડપી પ્રક્રિયાઓનો પણ પ્રક્રિયા વેગ કાઢી શકતા નથી કારણ કે પ્રક્રિયા વેગમાં આપણે પ્રક્રિયકની સાંદ્રતા અને સાથે સાથે સમયનો ફેરફાર પણ નોંધીએ છે પ્રક્રિયા વેગ હું તમને સમજાવું છું તો અત્યારે તો એટલું યાદ રાખો કે ખૂબ જ ધીમી અને ખૂબ જ ઝડપી પ્રક્રિયાઓનો આપણે પ્રક્રિયા વેગ કાઢી શકતા નથી એટલે આપણે આ ચેપ્ટરમાં આ બંને પ્રક્રિયાઓ વિશે વાત કરવાની નથી હાસ તો હવે શું એક જ પ્રક્રિયા રહી કઈ છે મધ્યમ ગતિ થતી પ્રક્રિયા જે એક કલાકમાં થાય અથવા બે કલાકમાં થાય અથવા એક દિવસમાં થાય તો એવી જે પ્રક્રિયાઓ છે એની આપણે વાત કરવાના છે અને આ પ્રક્રિયામાં મેં તમને એક એક્ઝામ્પલ આપ્યું છે એમોનિયાનું ઉત્પાદન એમોનિયાનું જે ઉત્પાદન થાય છે એ પણ આ પ્રક્રિયાનું ઉદાહરણ છે અહીંયા હું લખી દઉં છું ઉત્પાદન કોનું એમોનિયા તો આવી જે પ્રક્રિયાઓ છે જે મધ્યમ દરથી થતી પ્રક્રિયાઓ છે એની આપણે વાત કરીશું તો વિદ્યાર્થી મિત્રો હવે આપણે શેની વાત કરીશું જે મધ્યમ દરથી થતી પ્રક્રિયાઓ અને સૌથી એમાં ઇમ્પોર્ટન્ટ ટોપિક આખા ચેપ્ટરમાં આપણે જે પણ પ્રક્રિયાઓ લઈશું એ મધ્યમ દરથી થતી પ્રક્રિયાઓ જ હશે અને હવે આપણો ઇમ્પોર્ટન્ટ ટોપિક આવે છે જે ફર્સ્ટ નંબર પ્રક્રિયા વેગ તો સ્ટાર પાડીને લખી દો પ્રક્રિયા વેગ અને આ વસ્તુ હું ભૂસી નાખું છું ચલો તો વિદ્યાર્થી મિત્રો હવે આપણે વાત કરીશું પ્રક્રિયા વેગની આ પ્રક્રિયા વેગ એટલે શું તો જ્યારે કોઈ અમુક સમયમાં પ્રક્રિયા થાય છે હવે આપણે મધ્યમ પ્રક્રિયાઓની વાત કરીશું જે મધ્યમ દરથી થતી પ્રક્રિયાઓ એક બે કલાક અથવા ત્રણ ચાર કલાક અથવા એક દિવસમાં જે પ્રક્રિયાઓ થતી હોય છે એની વાત કરીએ છીએ તો એ પ્રક્રિયા કેટલા સમયમાં પૂર્ણ થાય છે અને સાથે સાથે એની સાંદ્રતામાં શું ફરક પડે છે મતલબ કે આપણે પ્રક્રિયા લઈએ પ્રક્રિયા લઈશું તો પહેલા તો આપણે શું લઈશું પ્રક્રિયક જોઈશે પ્રક્રિયા કરવા માટે પ્રક્રિયકમાંથી આપણને શું મળે છે નિપજ મળે છે તો પ્રક્રિયકમાંથી આપણને શું મળ્યું નિપજ હવે પ્રક્રિયકની શું હોય છે સાંદ્રતા હોય છે પ્રક્રિયકની શું હોય છે સાંદ્રતા નિપજની કોણ શું હોય છે અમુક સાંદ્રતા હશે તો જુઓ જ્યારે પ્રક્રિયા સ્ટાર્ટ થશે તો પ્રક્રિયકની સાંદ્રતા શું હશે વધારે હશે જ્યારે પ્રક્રિયા સ્ટાર્ટ થશે હું શૂન્ય લખું છું એટલે કે શરૂઆત થઈ ગઈ છે તો શૂન્યથી શરૂઆત કઈ પ્રક્રિયા તો પ્રક્રિયકની સાંદ્રતા કેવી હતી વધારે ત્યારબાદ ધીરે ધીરે શું થયું પ્રક્રિયકની સાંદ્રતા ઘટવા લાગે છે અને નિપજની સાંદ્રતા વધવા લાગશે પ્રક્રિયકમાંથી શું થશે નિપજ બનશે એટલે શરૂઆતમાં નિપજની સાંદ્રતા કેવી હતી ઓછી પછી T1 સમયે આ લઈ લો આપણે T0 સમયે T1 સમયે શું થયું કે પ્રક્રિયકની જે સાંદ્રતા છે એ શું થઈ ગઈ ઓછી થઈ ગઈ અને નિપજની સાંદ્રતા શું થઈ ગઈ વધારે થઈ ગઈ સિમ્પલ વસ્તુ છે પ્રક્રિયક લીધો નિપજ લીધો પ્રક્રિયકની સાંદ્રતા ઘટવા લાગી નિપજની સાંદ્રતા વધવા લાગી સિમ્પલ વસ્તુ છે પ્રક્રિયા થાય પ્રક્રિયક તો એમાં શું થશે અદ્રશ્ય થશે ઉમેરાતો જશે છેલ્લે પ્રક્રિયાના અંતે આપણને શું મળશે ફક્ત શું મળશે નિપજ જ મળશે તો પ્રક્રિયક શું થઈ ગયો અદ્રશ્ય થઈ ગયો અને છેલ્લે આપણને નિપજ શું મળ્યું દ્રશ્ય છેલ્લે આપણને શું જોવા મળે છે નિપજ આ વસ્તુ સમજી ગયા ચલો તો જુઓ આમાં શું થયું કે પ્રક્રિયકની સાંદ્રતામાં ફેરફાર થયો સાથે સાથે નિપજની સાંદ્રતામાં પણ શું થઈ ગયો ફેરફાર થયો અને એ કેટલા સમય માટે થયો તો આપણે T0 અને T1 આપણ સમય લીધો તો જ્યારે આ કોઈ એક અમુક સમયમાં પ્રક્રિયકની સાંદ્રતા અને નિપજની જે સાંદ્રતામાં જે ફેરફાર થયો એને આપણે શું કહીશું પ્રક્રિયા વેગ સમય પણ જરૂરી છે તો એની જો આપણે ડેફિનેશન જોઈએ તો એકમ સમયમાં પ્રક્રિયક અથવા નિપજમાં થતો સાંદ્રતાનો ફેરફાર એને આપણે શું કહીશું પ્રક્રિયા વેગ સિમ્પલ વસ્તુ છે લખી નાખું ચલો તો શું આવશે વ્યાખ્યા પ્રક્રિયા વેગ એટલે એકમ સમયમાં પ્રક્રિયક અને નિપજની
સાંદ્રતામાં થતો ફેરફાર એટલે શું કહેવાશે એને પ્રક્રિયા વેગ અને જો અહીંયા સાંદ્રતા મેં તમને કીધું પ્રક્રિયાની સાંદ્રતા શું હતી પહેલા વધારે અને પછી શું થઈ ગઈ ઓછી થઈ ગઈ તો પ્રક્રિયાની સાંદ્રતા શું થાય છે ઘટે છે અને નિપજની સાંદ્રતા ઓછી હતી એમાંથી વધી ગઈ તો નિપજની સાંદ્રતા વિદ્યાર્થી મિત્રો શું થશે અહીંયા વધે છે પ્રક્રિયાની સાંદ્રતા ઘટે છે જ્યારે નિપજની સાંદ્રતા વધે છે તો અહીંયા આપણે કોઈ એક માટે જો હવે પ્રક્રિયા વેગનું સૂત્ર શું થશે પ્રક્રિયા વેગ જેને કહેવાય છે રેટ ઓફ રિએક્શન રેટ ઓફ રિએક્શન અને આપણે એને કેપિટલ આર વડે દર્શાવીશું તો પ્રક્રિયા વેગ બરાબર તો અહીંયા શું આવશે પ્રક્રિયક અથવા નિપજની સાંદ્રતાનો ફેરફાર અને કેટલા સમય માટે થયો છે નીચે આપણે શું લઈશું સમયનો ફેરફાર આ સૂત્ર આપણું કોનું થઈ ગયું પ્રક્રિયા વેગ પ્રક્રિયા વેગમાં આપણે બંને માટે લખી શકીશું પ્રક્રિયક માટે પણ લખી શકીએ અને નિપજ માટે પણ લખી શકીએ તો આ વસ્તુ તો તમને ખબર પડી ગઈ હવે હું તમને એક પર્ટિક્યુલર પ્રક્રિયા લઈને સમજાવું ચલો આટલું લખી લો ચલો તો પ્રક્રિયા વેગ એટલે શું અને એનું સૂત્ર તમે શીખી ગયા હવે આપણે કોઈ એક રાસાયણિક પ્રક્રિયા લઈએ ચલો હું અહીંયા એક પ્રક્રિયા લઉં છું આપણી પાસે આર આ રિએક્ટન્ટ એટલે કે પ્રક્રિયક છે અને આપણી પાસે પ્રોડક્ટ પી એટલે આ શું મળે છે નિપજ આ શું છે પ્રક્રિયક નિપજ શું છે પી હવે મેં તમને શરૂઆતમાં જ કીધું કે પ્રક્રિયકની સાંદ્રતા ઓછી થશે અને ધીમે ધીમે જે નિપજ છે એની સાંદ્રતા વધવા લાગશે તો આનો પ્રક્રિયા વેગ કેવી રીતે લખાશે તો જો પ્રક્રિયા વેગ આ હું કોના માટે લખું છું પ્રક્રિયક માટે તો પ્રક્રિયકનો પ્રક્રિયા વેગ બરાબર હવે આપણે ઉપર શું લઈએ છીએ તો પ્રક્રિયકની સાંદ્રતામાં થતો ફેરફાર અને નીચે શું આવશે સમયનો ફેરફાર હવે જુઓ સાંદ્રતામાં શું ફેરફાર પડે છે તો સાંદ્રતા ઘટે છે પ્રક્રિયકની સાંદ્રતા શું થાય છે ઘટે છે તો અહીંયા આપણે ફેરફારની જગ્યા પર પ્રક્રિયકની સાંદ્રતામાં થતો ઘટાડો પણ લખી શકાય આ વસ્તુ પણ લખી શકાય આપણે જે પણ લખવું ચાલે હવે પ્રક્રિયકની સાંદ્રતામાં શું ફેરફાર થાય છે તો જુઓ આપણી પાસે આ જે પ્રક્રિયક છે એની શરૂઆતની સાંદ્રતા લઈએ આપણે T1 સમય T1 સમયે એની સાંદ્રતા હું લઈ લઉં R1 જેટલી છે આ શું છે જ્યારે પ્રક્રિયાની શરૂઆત થઈ T1 ટાઈમ હતો અને એ સમયે એની સાંદ્રતા R1 જેટલી હવે ધીરે ધીરે પ્રક્રિયા થઈ નિપજ બનવાની શરૂઆત થઈ નિપજની સાંદ્રતા વધવાની શરૂઆત થઈ પ્રક્રિયાની સાંદ્રતા ઘટવાની શરૂઆત થઈ અને નિપજ જ્યારે બની ગઈ ત્યારે આપણે સમય લઈએ T2 અને એ સમયે આ પ્રક્રિયક છે એની સાંદ્રતા આપણે લઈ લઈએ R2 પહેલા R1 હતી T1 સમયે અને T2 સમયે શું થઈ ગઈ એની સાંદ્રતા R2 તો હવે જે અહીં આપણે શું લઈએ છીએ પ્રક્રિયકની સાંદ્રતામાં થતો ફેરફાર હવે સાંદ્રતાનો ફેરફાર અથવા ટાઈમનો ફેરફાર આવે તો ફેરફાર માટે આપણે શું લખીએ છીએ ડેલ્ટા તો જ્યારે હું અહીંયા લખીશ કે મારે સાંદ્રતાનો ફેરફાર લખવો છે તો સાંદ્રતાનો ફેરફાર બરાબર શું લખાય ડેલ્ટા આર શું છે તો પ્રક્રિયકની સાંદ્રતાનો ફેરફાર એકવાર લખી લો આ વસ્તુ ડેલ્ટા આર શું છે પ્રક્રિયકની સાંદ્રતામાં થતો ફેરફાર ફેરફાર કેવી રીતે લખાશે તો અંતિમ સમય સાંદ્રતા કેટલી થઈ R2 માઇનસ લખી લો આપણે R1 તો આ શું મળી ગયું આપણને એનો સાંદ્રતાનો ફેરફાર મળી ગયો સાથે સાથે હું સમયનો ફેરફાર પણ લખી દઉં છું અહીંયા પ્રક્રિયકની જે સાંદ્રતા ઘટી એમાં કેટલો સમય લાગ્યો તો સમયનો ફેરફાર પણ હું અહીં લખી દઉં છું સમયનો ફેરફાર પહેલા સમય કેટલો હતો T1 હતો પછી કેટલો હતો T2 તો આપણે સમયનો ફેરફાર માટે શું લખાશે ડેલ્ટા ટી બરાબર શું થઈ જશે T2 માઇનસ T1 હવે
ફેરફાર બંનેના આ શું છે સમયનો ફેરફાર આ શું છે સાંદ્રતાનો ફેરફાર હવે તમે જુઓ એક વસ્તુ આ વસ્તુ હું અહીંયા લખી દઉં છું ચલો પ્રક્રિયકની સાંદ્રતામાં ફેરફાર તો ફેરફાર શું થયો તો આપણે શેના માટે દર્શાવીશું ડેલ્ટા આ હવે આ સાંદ્રતા બતાવીએ છીએ તો સાંદ્રતાને આપણે આ ચોરસ કૌંસમાં લખવાનું તો ડેલ્ટા આર આ રીતના લખાશે અને નીચે શું લખીએ છીએ ડેલ્ટા ટી થઈ ગયું જો અહીંયા ડેલ્ટા આર શું છે તો ડેલ્ટા આર શું છે આર 2 માઈનસ આર 1 અને નીચે ડેલ્ટા ટી શું છે તો ટી 2 માઈનસ ટી 1 તો આ શું થઈ ગયો પ્રક્રિયકનો પ્રક્રિયાવેગ તો આપણે પ્રક્રિયકનો પ્રક્રિયાવેગ બરાબર શું લખાય ડેલ્ટા આર અને ડેલ્ટા ટી પરંતુ અહીંયા આપણે કશું આગળ સિમ્બોલ લગાવ્યું નથી પ્લસ કે માઈનસ તો વિદ્યાર્થી મિત્રો જુઓ પ્રક્રિયકની સાંદ્રતા શું થાય છે ઘટે છે કે વધે છે ઘટે છે પ્રક્રિયક ધીમે ધીમે શું થશે અદ્રશ્ય થશે તો એની સાંદ્રતા શું થશે ઘટવા લાગે છે હવે જુઓ શરૂઆતમાં સાંદ્રતા જો આપણે આરામ લીધી હતી એ ચલો લઈ લો હું 10 લઈ લો અંતિમ સાંદ્રતા શું હશે 20 થશે કે ઓછી થઈ જશે 10 થી ઘટે છે શું થશે 10 થી ઓછી થશે તો ચલો હું અહીંયા લઈ લઉં છે સર જે અંતિમ સાંદ્રતા ટીપુ સમયે 5 જેટલી થઈ તો જુઓ તો શરૂઆતની સાંદ્રતા કેટલી હતી આર1 કેટલો હતો શરૂઆતમાં 10 જેટલી સાંદ્રતા અને આર2 શું હતું તો કે 5 જેટલી હવે આપણું સૂત્ર શું છે આર2 માઈનસ આર1 તો આ આર2 માઈનસ આર1 કરું તો 5 ઓછા શું આવશે 10 5 ઓછા 10 કરીશું તો જવાબ શું આવશે મને માઈનસ 5 મતલબ કે આ ડેલ્ટા આર નું મૂલ્ય મને કેવું મળે છે માઇનસ માં મળે છે અને પ્રક્રિયાવેગ એ માઇનસ માં હોતો નથી એને આપણે શું કરવું પડશે પ્લસ માં કરવું પડશે જુઓ આ શું સમજો પ્રક્રિયાવેગ આજે આ ડેલ્ટા આર નું મૂલ્ય મને કેવું મળ્યું માઇનસ માં મળ્યું તો માઇનસ માં પ્રક્રિયાવેગ હોતો નથી તો આપણે એને શું કરવું પડે પ્લસ કરવું પડશે તો પ્લસ કરવા માટે જો અહીંયા આ માઇનસ ની આગળ હું અહીંયા શું લગાવી દઉં પ્લસ સોરી અહીંયા માઇનસ ની આગળ શું લગાવી દઉં માઇનસ લગાવી દઉં તો માઇનસ માઇનસ પ્લસ થઈ જાય તો અહીંયા ડેલ્ટા આર જે માઇનસ માં મળે છે તો અહીંયા પણ જો હું માઇનસ લગાવી દઉં આ વેલ્યુ શું થઈ જશે પ્લસ થઈ જશે એટલા માટે આપણે જ્યારે પ્રક્રિયા કે લખીશું પ્રક્રિયા કે કોણ લખીએ છીએ આ પ્રક્રિયક તો પ્રક્રિયક નો જ્યારે પ્રક્રિયા કે લખીએ તો આગળ આપણે માઇનસ લગાવવો જરૂરી છે તો આપણે અહીંયા પણ હવે શું લગાવી દઈશું માઇનસ તો આ કોનો પ્રક્રિયા કે થઈ ગયો પ્રક્રિયકનો અથવા આપણે એવું પણ લખી શકાય કે પ્રક્રિયકનો અદ્રશ્ય થવાનો વેગ અદ્રશ્ય થવાનો વેગ કારણ કે પ્રક્રિયક અદ્રશ્ય થાય છે પ્રક્રિયક શું થાય છે અદ્રશ્ય થાય છે તો અહીંયા શું આવશે એ પણ સેમ ટુ સેમ જ વસ્તુ ડેલ્ટા આર અપોન ડેલ્ટા ટી આ રીતના આપણે પ્રક્રિયકનો પ્રક્રિયાવેગ લખી શકીએ અને હવે વાત કરું નિપજના પ્રક્રિયાવેગની આ પહેલા લખી લો તો હું ઘૂસીને આપું છું આ વસ્તુ ચલો હવે હું અહીંયા વાત કરીશ નિપજના પ્રક્રિયાવેગમાં કેવી રીતના આપણે સૂત્ર લખી શકીએ તો અહીંયા હું વાત કરીશ હવે નિપજ માટે તો નિપજનો પ્રક્રિયાવેગ બરાબર હવે અહીંયા શું આવશે નિપજની સાંદ્રતામાં થતો ફેરફાર શું આવશે નિપજની સાંદ્રતામાં થતો ફેરફાર હવે નિપજની સાંદ્રતા વધે કે ઘટે પ્રક્રિયા ચાલુ થાય તો નિપજની સાંદ્રતા પહેલા ઓછી હોય પછી ધીરે ધીરે નિપજ બને ઓળખ બનતી જાય એની સાંદ્રતા શું થશે વધતી જશે તો અહીંયા સૂત્રમાં આપણે જો વધારો લખીએ તો પણ ચાલે નિપજની સાંદ્રતામાં થતો વધારો હવે અહીંયા પણ એવું સમજી લો કે T1 સમયે જ્યારે પ્રક્રિયકની સાંદ્રતા R1 જેટલી હતી તો નિપજની સાંદ્રતા T1 સમયે આપણે લઈ લો P1 અને T2 સમયે એની સાંદ્રતા થઈ ગઈ T2 આ કોની સાંદ્રતાની વાત કરું છું નિપજની તો નિપજની સાંદ્રતામાં થતો ફેરફાર બરાબર શું લખાય તો નિપજની સાંદ્રતામાં ફેરફાર અહીંયા જો નિપજની સાંદ્રતાનો ફેરફાર બરાબર શું લખાય ડેલ્ટા પી લખાય ડેલ્ટા પી એટલે શું
તો કે જે નિબજ ની સાંદ્રતામાં ફેરફાર થાય છે એ અને ડેલ્ટા બી બરાબર શું છે તો P2 - T1 અને જો સમયનો ફેરફાર લઉં તો શું લખાશે ડેલ્ટા ટી તો ડેલ્ટા ટી બરાબર શું થઈ જાય P2 - T1 આપણી પાસે સાંદ્રતા અને સમયનો ફેરફાર આવી ગયો હવે શું છે નિબજ ની પ્રક્રિયા આવે તો નિબજ ની સાંદ્રતામાં થતો ફેરફાર નીચે શું આવશે સમયનો ફેરફાર તો હવે સાંદ્રતાનો ફેરફાર શું છે ડેલ્ટા પી डेल्टा पी છે ને અને સમયનો ફેરફાર શું છે ડેલ્ટા ટી સિમ્પલ છે તો આ સૂત્ર કોમ થઈ ગયું નિપજ ની સાંદ્રતાનો ફેરફાર પરંતુ જો નિપજ ની સાંદ્રતા હંમેશા વધે છે નિપજ ની સાંદ્રતામાં અહીંયા શું થાય છે વધારો થાય છે એટલે કે પહેલા સાંદ્રતા હતી 5 પછી થઈ ગઈ 10 થઈ ગઈ તો અહીંયા ફેરફાર શું આવશે તો 10 - 5 જો P2 શું આવ્યા 10 P1 10 10 - 5 તો અહીંયા શું આવે 5 તો અહીંયા તો જો પ્લસ માં આવે છે આ રકમ અહીંયા પ્લસ માં આવે છે તો અહીંયા આપણે માઇનસ કે પ્લસ કંઈ પણ કરવાની જરૂર નથી ટૂંકમાં આ વસ્તુ પ્લસ માં આવે છે પ્લસ લખો કે ના લખો ચાલે પરંતુ માઇનસ હોય તો માઇનસ લખવું પડે સમજી ગયા વસ્તુ તો જ્યારે કોઈના સારા ગુણ જે પ્લસ જેનો સારો સ્વભાવ હોય એને આપણે મેન્શન કરવાની જરૂર પડતી નથી પરંતુ કોઈ ખરાબ હોય નેગેટિવ માણસ હોય તો લોકો કહી શકે આ ખરાબ છે તો નેગેટિવિટી બતાવવી પડે છે પોઝિટિવિટી બતાવવી પડતી નથી તો અહીંયા આપણે પ્લસ લખો કે ના લખો ચાલે હવે ડેલ્ટા પી તો અહીંયા શું આવશે P2 - P1 નીચે શું આવશે P2 - T1 તો આ કોનું સૂત્ર થઈ ગયું નિપજના પ્રક્રિયા આવી ગઈ હવે નિપજ દ્રશ્ય થાય છે કે અદ્રશ્ય થાય છે તો આપણને જોવા મળે છે દ્રશ્ય થાય છે તો અહીંયા શું આવશે નિપજનો હવે અદ્રશ્ય નહીં આવે શું આવશે દ્રશ્ય થવાનો વેગ એ બરાબર શું આવશે માઇનસ નું ચિહ્ન હટી જશે તો અહીંયા ડેલ્ટા પી અપોન શું આવશે ડેલ્ટા ટી તો આવી રીતના આપણે એને પ્રક્રિયા વેગ લખી શકીએ છે તો આઈ હોપ કે વિદ્યાર્થી મિત્રો આ વસ્તુ તમને ખબર પડી હશે આવું આપણે કોઈ પણ પ્રક્રિયા માટે લખી શકીશું હવે આજ માટે આટલું રાખું છું નેક્સ્ટ વિડિયો પણ આપણો પ્રક્રિયા વેગ પર જ હશે જો વિડિયો ગમ્યો તમને ખબર પડી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો બીજા સુધી પહોંચાડજો અને મફત શિક્ષણનો લાભ લેજો